हेलो फ्रेंड्स, मारी यूट्यूब चेनल रीटा स्टिच एंड क्राफ्ट में तमारुं स्वागत है। आज हूँ पेंट में कट केवी रीते लगावुं ए हूँ तमने शीखवाड़ीश। तो तेना माटे मैं पेंट पहलेथी ज कटिंग करी लीधुं छे अने हवे साइड में सिलाई करवानी छे। तो साइड में आपणे सिलाई करी लेशुं। तो આપણે નીચેથી 4.5 ઇંચ માપ લેવાનું છે। તો આપણે અહીંથી 4.5 ઇંચે નિશાન કરવાનું છે। જોઈ શકો છો 4.5 ઇંચે આપણે અહીંયા નિશાન કરવાનું છે। તો આપણે અહીંયા સુધી સિલાઈ લેવાની છે। तो આપણે 4.5 ઇંચે અહીંયા નિશાન લીધું છે અને હવે આ ભાગને આવી રીતે આપણે ખોલી નાખશું। જોઈ શકો છો આ રીતે થશે અને નીચે આપણે 1/2 ઇંચ જેટલું પટ્ટી આવી રીતે વાળી લેવાની છે। જોઈ શકો છો આ રીતે આપણે બે બાજુ પટ્ટી વાળી દીધી છે। હવે જે આ ભાગ છે, જે વાળેલો ભાગ છે તે આપણે અહીંયા આવી રીતે અડાડી દેવાનો છે। આ રીતે ઉપર નથી લેવાનો, સાઈડમાં જ તે આ રીતે અડાડવાનો છે અને હવે ત્યાંથી આપણે અહીંયા સિલાઈ કરી લેવાની છે। सिलाई करवानी छे। सामेनी साइड पण आपणे ए ज रीते करवानुं छे। आपणे आई लगीने सिलाई लई लेवानी छे। હવે આપણે આ ભાગને આવી રીતે સવળો કરી લેવાનો છે અને ખૂણા સરખા બરાબર બહાર કાઢી લેવાના છે। આ ભાગને પણ આવી રીતે ઉપર નાખશું। જોઈ શકો છો આપણે આ રીતે થઈ જશે। હવે આ ભાગને આપણે ઊંધો કરી લેશું આ રીતે। હવે આપણે અહીંયા સિલાઈ લગાવવાની છે। તો અહીંયા સિલાઈ લગાવી લેશું। તો જોઈ શકો છો આપણે કટ લગાવી દીધા છે। તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો, જેથી આવા વિડીયો તમને જલ્દી અને ઝડપથી તમારી સુધી પહોંચી શકે। ધન્યવાદ।